તમે ચલાવી કે નહીં ચલાવી ગાડી? ભાઈને ચલાવી. એ શરમનો લાડો તો આવ્યો સારું કહેવાય. આ ઉપર ભણે છે સાયન્સમાં. આવ્યો ચલાવી લઉં કીધું લે તો ચલાવી દે. આવ્યો સારું કહેવાય. મસ્ત આઈડિયા લાયા. બરાબર સરસ ભાઈ. હોલ પાડું બરાબર. ચો હોલ પાડશો? દિવાલ. કેવો પાડશો પાણી? બીજું ક્યાં પાડું? હું એ તો બતાવું નેચે જઈને આપણે કટ મારીશું. પછી નેચે જઈને કટ મારીશું. ને તો એલ્બો મારીને મારી દે. ઓવા આડું. મને આ ટોકીમાં પાડવાનું છે. શી ટોકી? પેલી ટોકીમાં. કઈ ટોકી કહેવાય? આ ટોકી છે એમાં. એમાં જા દેવું? હા એટલે વેડફાય જ નહીં જરાય. ઓવા ટોકી ના ડાળો હોય. લેવું પડે. હે આમ લેવું પડે. હા એમ લો. આમ લઈ એલ્બો મારી પીને એલ્બો મારી દેવાનો. એવું કરો બરાબર. સમજ્યા કે નહીં વાતમાં? ઓવા થઈને આમ લઈને ટુકડું મેં આપી દઈએ. એ રીતે કરીએ તો પછી. હા પછી આટલો હોલ પાડું. હા એવું કર્યું હોય ઉપર કરજો પહેલાં. આવું કર્યું વિડીયોમાં આવી જાય. હાલ કર્યું ને એવું કરો. માપ લો ઉપર. હોય માપ લો પહેલાં. લીધું ને હમણાં આવવાનું માપ ઓના હાડે. હોય કરો પહેલાં. હા એ હોય લો. ટોકીમાં જ પાડવું ને. પેલા હોલ પાડ દો. ઈચો હશે. વતમ લઉં. આ સદન ધાર લઉં. ઓવા વતમ છે. ઓવા એ આપણા સદન ધાર લઈએ ને. હા એટલે લબડે નહીં પાય. હા એટલે આટલા આધાર મળી રહે. ઓવા બધું વ્યવસ્થિત હલાની પાઇપ સીધી લોબી પાઇપ સજા ઉપર ઉતરીને કે ગમે તેમ કરીને ખીલો મારવા થશે. કિલો મારા એટલે મેં એટલે લીધું. કોઈ પરંપરાનો વિડીયો જોવા આવ્યો નહીં કે હજુ કોઈ દિવસ? અને આ પહેલાં આવેલી બનાવ. હા તમે ચમકી જશો રાજા. હા ના હોય. હા કોઈ એટલે અરે પહેલાં થઈ અરે પહેલાં ગમે ગમ તમારે હગાવાનું ક્યાં બધા જોવો તમારો વિડીયો. ટીવી જાહેરાત ના મોબાઈલમાં. ટીવીમાં એ માલિક કરે ભાઈ મારે આવવાનું થાય રહેવાનું થાય તો પછી હું તમને ઓજાર જ લાવી દે. પહેલાં જ હોલ પાડવાનો ને એવા ડ્રીલ. હા
આટલું બધું મથવું ના પડે. આપણે 2 જણા કોન્ટ્રાક્ટ રાખીએ, ફટાફટ જઈને લગાવી આવવાની. સાચી વાત છે. હા ને, ફટોફટ વિડીયો ઉતારી જવાના. એમ કરો, હું આવું, ચાલુ રાખો.